અને આ એલચી 3 એલચી લીધી હતી, એને મેં ખાંડીને ભૂકો કરી લીધેલો છે, એ આપણે એડ કરીશું. હવે અહીંયા બ્લેન્ડર નથી લેવાનું, જેવણીની મદદથી જ લચ્છી બનાવવાની છે, કેમ કે બ્લેન્ડર લેશો તો લચ્છી એકદમ પતલી બનશે અને આનાથી લચ્છીમાં કણી પડશે. હવે ખાંડ આપણી ઓગળી ગઈ છે. હવે આમાં આપણે થોડા બરફના ટુકડા એડ કરવાના છે. અહીંયા આપણે બરફની 5 થી 6 જેટલી ક્યુબ લીધેલી છે. તમે વધારે ઠંડુ ભાવતું હોય તો તમે વધારે પણ બરફ એડ કરી શકો છો. હવે જે આપણે બદામ લીધી છે તેની સ્લાઇસ કરી અને થોડી લચ્છીમાં નાખશું. હવે લચ્છીને આપણે ગ્લાસમાં લઈ લઈશું. ગાર્નિશિંગ માટે થોડું કેસર લઈશું અને તો તૈયાર છે આપણી ગરમીમાં ઠંડક આપે તેવી લચ્છી. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી કેવી લાગી છે તે જરૂરથી કોમેન્ટમાં લખી આપજો. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીએ નવા વિડીયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.